હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આજે આપણે આ વિડીયો થ્રુ પરફોર્મ કરશું કે મારે સિમ્પલ ઇન્ટરેસ્ટ ફાઇન્ડ કરવો હોય તો તે હું પાયથનની અંદર કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરીશ. સો લેટ્સ ગેટ સ્ટાર્ટેડ. સૌથી પહેલાં તો મેં એક જ્યુપિટર નોટબુક લઈ લીધું છે. એમાં હું પહેલાં તો કમેન્ટ ડિક્લેર કરી દઈશ કે હાઉ ટુ ફાઇન્ડ સિમ્પલ ઇન્ટરેસ્ટ ઇન પાયથન. આટલું લખાઈ ગયું. હવે હું આગળ એનો જે ફર્ધર કોડ છે તે હું લખીશ. સૌથી પહેલાં તો મારે 3 અલગ અલગ વેરિયેબલની જરૂર પડશે. p ઇઝ ઇક્વલ ટુ ઇન્ટીજર ઇનપુટ. મારે જે પણ યુઝર પાસેથી ઇનપુટ જોઈએ છે તે મારે ઇન્ટીજર ડેટા ટાઈપમાં જોઈએ છે. તો ઓબ્વિયસલી તે તો નંબર જ ઇનપુટ હશે, એટલે હું અહીંયા આવી રીતે ડિક્લેર કરું છું ઇન્ટીજર, ધેન એની અંદર બીજો બ્રેકેટ આવશે ઇનપુટ, ધેન હું અહીંયા પ્રિન્ટ કરાવીશ એન્ટર ધ વેલ્યુ ઓફ p. એવી જ રીતે હું t ની વેલ્યુ યુઝર પાસેથી લઈશ. Integer input, enter the value of t. Enter the value of t. Then after આવશે r. Integer input, enter the value of r. તો હું આ યુઝર પાસેથી 3 અલગ અલગ વેલ્યુ લઈશ, p, t, r. હવે હું એનો ઇન્ટરેસ્ટ ફાઇન્ડ કરીશ. i ઇઝ ઇક્વલ ટુ p સ્ટાર t સ્ટાર r ડિવાઈડ બાય આવશે 100. હવે આ જ જે રિઝલ્ટ છે ઇન્ટરેસ્ટ એને હું પ્રિન્ટ કરાવીશ. હવે મેં એઝ એન એક્ઝામ્પલ અલગ અલગ વેલ્યુ લીધી, 10 10 10, તો મને ઇન્ટરેસ્ટ જોવા મળશે એનો 10. તો આઈ હોપ કે તમને આ પ્રોગ્રામ પરફોર્મ કરતા હવે ફાવી ગયો હશે. થેન્ક્સ ફોર વોચિંગ.